નંબર 136 ઉદાહરણ નંબર 5 નીચેની બાકીઓ શાન લિમિટેડના ચોપડામાંથી લેવામાં આવેલી છે. કંપની ધારા 2000 ના પરિશિષ્ટ 3 અનુસાર પાકા સરવૈયાની ઇક્વિટી અને જવાબદારી દર્શાવતું પત્રક તૈયાર કરો. પાકા સરવૈયાની બે વિગતો આવે, બે મુખ્ય ટાઇટલ ઇક્વિટી અને જવાબદારી અને બીજો ટાઇટલ મિલકતો. આમાં કયું ટાઇટલ માંગેલું છે? ઇક્વિટી અને જવાબદારી. તો મિલકતોનો આપણે લખવાનો નથી. જો એ સૌથી પહેલો ટાઇટલમાં આપણે લખાશે ઇક્વિટી અને જવાબદારીઓ. મિલકતોનો કોષ્ટક આપણે અહીંયા બનાવવાનો નથી. સૌથી પહેલો છે 26,000 ઇક્વિટી શેર દરેક રૂપિયા 10 નો એવા. બોલો આમાં શેમાં લખાશે? શેરમાં લખાશે ને. ચોથો દાખલો બાકી રહી ગયો. ઓકે, ચોથો જાતે ગણ નાખજો. નંબર આગળ 9% બેંક ઓફ બરોડાની લોન. બેંક ઓફ બરોડા પાસેથી લોન લીધી. બેંક પાસેથી લોન લઈએ તો એ ચાલુ કહેવાય કે બિન ચાલુ કહેવાય? બિન ચાલુ. લાંબા ગાળાની હોય એટલે બિન ચાલુ જવાબદારીમાં આવશે. અને બીજું ટાઇટલ કયું આવશે? લાંબા ગાળાના ઉછીના નાણા. બાજુમાં લખો લા ગા ઉ એટલે લાંબા ગાળાના ઉછીના નાણા. બાજુમાં દરેકમાં શોર્ટકટ લખતો જવાનું. સમજાય છે? આગળ સૂચિત ડિવિડન્ડ. ડિવિડન્ડ જાહેર કરેલું છે પણ હજી આપેલો નથી. આ વર્ષે જાહેર કરેલું, આવતા વર્ષે આપવાનું. તો ચાલુમાં આવે કે બિનચાલુમાં? આ વર્ષે જાહેર કર્યું, આવતા વર્ષે આપવાનું. ચાલુમાં આવતા વર્ષે આપવાનું છે. એની જોગવાઈ અત્યારથી કરવાની છે એટલે આવશે ટૂંકા ગાળાની જોગવાઈ. ટૂ ગા જો એટલે ટૂંકા ગાળાની જોગવાઈ. આગળ દેવી હુંડી. વેપારી દેવા. લખો વેપારી દેવા. વધારો નફા નુકસાનના પત્રક મુજબ. અવ એટલે અનામત અને પ્રોવિડન્ટ ફંડ. લાંબા ગાળાની જોગવાઈ. એની નીચે બેંક ઓવરડ્રાફ્ટ. ટૂંકા ગાળાના ઉછીના નાણા. ટૂંકા ગાળાના ઉછીના નાણા. અને પગાર ચૂકવવાનો બાકી. ચૂકવવાનો બાકી અને અગાઉથી મળેલ બંને એમાં આવે અન્ય ચાલુ જવાબદારી. ચોથો દાખલો આપણે ગણવાનો રહી ગયો છે પણ એ ચોથા દાખલાની અંદર જો બધા ટાઇટલો તૈયાર જ આપેલા છે. ટાઇટલ બધા તૈયાર આપેલા છે અને માત્ર આપણે શું કરવાના છે? ક્રમમાં ગોઠવવાના છે. ગણીએ દાખલા નંબર 5. 5માની અંદર ઇક્વિટી અને જવાબદારી છે. તો ઇક્વિટી અને જવાબદારીમાં ટોટલ કેટલા ટાઇટલ આવે? 3. બોલો એમાં પહેલું ટાઇટલ કયું આવે? લખાશે શેર હોલ્ડરના ભંડો. ચલો શેર હોલ્ડરના ભંડોમાં પેટા ટાઇટલ કેટલા આવે? 2. એમાં પહેલું શેર મૂડી. શેર મૂડી બોલો આપેલી છે. હા. કયા શેર છે? દરેક રૂપિયા કેટલાનો? 26. દરેક રૂપિયા 10. રકમ બોલો 2,60,000 ને. હવે તો તમારી રકમમાં ઇક્વિટી શેર છે ત્યાં ખરાની નિશાની પાડી દો. ચલો અનામત અને શેર હોલ્ડરના ભંડોળમાં બીજું ટાઇટલ વધારાની બાજુમાં ખરાની નિશાની શું કામ કરવાની? તો કે પરીક્ષામાં આપણે ગણતા હોઈએ ત્યારે આપણને ખ્યાલ આવે કે આટલી વિગતો આવી ગઈ છે અને બાકીની વિગતો બાકી છે. ચલો પહેલા ટાઇટલમાં એટલું જ આવશે. નંબર 2 બીજું ટાઇટલ બિનચાલુ જવાબદારીમાં કેટલા ટાઇટલ આવે? 3. પહેલો અન્ય લાંબા ગાળા
લાખાની ચલો પહેલું ટાઇટલ બોલો કયું છે લાખા ગાળાની લખા છે લાંબા ગાળાના બોલો ઓછીના નાણા કયા છે બેંક ઓફ બરોડાની બેંક ઓફ બરોડાની લોન 50,000 ચલો એની પછી બીજું ટાઇટલ અન્ય લાંબા ગાળાની જવાબદારી આપેલી છે નથી આપેલી તો અથવા આ અન્ય લાંબા ગાળાની જવાબદારી લખવાનો નથી તો એ પછી બી નથી લખેલો તો ડાયરેક્ટ લખવાનું પછી સી ચલો સી માં શું આવશે લાંબા ગાળાની જોગવાઈ શું છે પ્રોવિડન્ટ ફંડ 70,000 ત્રણ ટાઇટલ જ છે ચલો પહેલો બીજો કમ્પ્લીટ નંબર હવે શું છે ઉપરનો બિન ચાલો જવાબદારી હવે ચાલો જવાબદારીમાં કેટલા ટાઇટલ ઉપરના ત્રણ તો આવશે એક વધારાનું કયું બીજા નંબર ઉપર આવશે ઉપર લખેલું છે લાંબા ગાળાના ઉછીના નાણા લખાશે ટૂંકા ગાળાના ઉછીના નાણા ટીક કરતા રહેશો બાજુમાં બેંક ઓવરડ્રાફ્ટ 70,000 એની પછી બી આવશે વેપારી દેવા વેપારી દેવાની અંદર 10,000 પછીનું ટાઇટલ ઉપર લાંબા ગાળાની છે તો અહીંયા અન્ય અન્ય ચાલુ જવાબદારી ચૂકવવાનો બાકી પગાર 30,000 ઉપર છે લાંબા ગાળાની જોગવાઈ ટૂંકા ગાળાની જોગવાઈ ખરાની નિશાની કોઈ બાકી છે બધી વિગતો આવી ગઈ સૂચિત નિવેદન ત્રણે ત્રણ ટાઇટલ નો સરવાળો લઈ જવાનો આપણે આઉટર કલમ પહેલા નો સરવાળો 3,10,000 1,20,000 75,000 5,05,000 ની સામે લખવાનો કો સરવાળામાં ઉપર એક કે નીચે બે આ ટાઇટલ બધા તમે મનમાં યાદ રાખીને બોલશો ને તો એ ઝડપથી આવડશે બાકી ચોપડીમાં ગણેલો જ છે સીધો ઉતારી લેવાનો તો એનો કોઈ મતલબ નથી જેટલા જાતે બોલશો એટલો વધારે યાદ રહેશે દાખલા નંબર 8 માંની અંદર આપેલું છે નીચેની બાકીઓ પરથી વિજય લિમિટેડના ચોપડામાંથી લીધેલી છે કંપની દ્વારા 2013ના પરિશિષ્ટ 3 પ્રમાણે પાકા સરવૈયાની મિલકત બાજુ તૈયાર કરો આ કઈ હતી ઇક્વિટી અને જળ હવે કયું કીધું ખાસ મહત્વનું શું છે આપણે અગાઉનો જે પ્રશ્ન જોયેલો ને કે કયા ટાઇટલમાં કઈ વસ્તુ લખાય એ આવડે ને તો આ ક્રમમાં જ ગોઠવવાનું છે આમાં બીજા કોઈ હવાલા આવતા મેક્સિમમ હવાલા કેટલા આવશે એમાં એક હવાલો આખર સ્ટોક એ તૈયાર માલના સ્ટોકમાં ફેરફાર આવતો શરૂનો સ્ટોક માઇનસ અને બીજો હવાલો કરવેરાની એ સિવાય કોઈ હવાલો આવતો ક્રમમાં યાદ રાખો તો કામ ખૂબ સરળ છે ઉદાહરણ 8 મિલકત બાજુ કાયમી મિલકતો દ્રશ્ય ચાલુમાં આવે કે બિનચાલુમાં તો આમાં ટાઇટલ જ આપેલું છે તો બાજુમાં કઈ લખવાની જરૂર નથી રોકડ અને રોકડ સમકક્ષ એ પણ ટાઇટલ જ છે નથી જરૂર લાંબા ગાળાની લોન અને ધિરાણ એ પણ ટાઇટલ જો બધા જ ટાઇટલ છે તો આમાં આપણે અલગથી લખવાની કોઈ જરૂર પડશે તો ડાવે દાખલાની શરૂઆત કરીએ સામે લખેલું તો ઇક્વિટી અને જવાબદારી
મિલકતો કેટલા ટાઇટલ? બે. બિનચાલુ બિનચાલુ અને ચાલુ. ચાલો પહેલો નંબર 1 બિનચાલુ મિલકતો. બિનચાલુ મિલકતો માં પહેલો કાયમી મિલકત ને, તો એ કાયમી મિલકતો એમાં પાછા બે પડે ને, બંને આવેલી છે. ચલો પહેલા લખીએ આપણે દ્રશ્ય. કેટલી? 8 લાખ. ચલો દ્રશ્ય ની પછી તમારે ખાલી ચોપડી ની અંદર જે આવે એની બાજુમાં શું કરવાનું? ખરાની નિશાની. બોલો કેટલા? 50,000. પહેલો કાયમી મિલકતો પૂરો. હવે નંબર 2 બિન ચાલુ રોકાણો. આપેલા છે 27,000. એની પછી સી લાંબા ગાળાની લોન અને ધીરા. કેટલો? 34,000. ને રોકડ અને રોકડ સંપર્ક લાંબા ગાળાની લોન અને ધીરણ. હવે અન્ય બિન ચાલુ ને, અન્ય બિન ચાલુ મિલકતો 31,000. સરવાળો 9,00,000. આ બિન ચાલુ મિલકત પૂરી થઈ. હવે શું આવશે? કઈ કઈ વસ્તુ રિપીટ થશે? બિન ચાલુ રોકાણ, લોન અને ધીરણ. છેલ્લા ગણે રિપીટ થશે. ઉપર લખેલો નંબર 1 બિન ચાલુ મિલકત, હવે નંબર 2 ચાલુ મિલકત. ચાલુ મિલકત માં પહેલો ચાલુ રોકાણ 29,000. ચાલો એની પછી બી માલ સામગ્રી 43,000. નંબર સી વેપારી લેણા 56,000. હવે આવશે રોકડ. રોકડ અને રોકડ સંપર્ક કેટલો? 60,000. ઉપરના બંને આવશે ને, ઉપર લાંબા ગાળાનું છે, અહીંયા ટૂંકા ગાળાનું લોન અને ધીરાણ 40,000. નંબર F અન્ય ચાલુ મિલકતો 10,000. ટોટલ 2,38,000. 4 છે તો 2 જ આપે 5 છે તો 3 જ. ખાલી ક્રમમાં યાદ રાખવાનું છે, ક્રમમાં યાદ રાખવો એ જ મહત્વનું છે, બાકી દાખલો ખૂબ સરળ.